નમસ્કાર દર્શક મિત્રો, travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર ડેટા સ્ટ્રક્ચરની અંદર આપણો આજનો ટોપિક છે એમોર્ટાઇઝ એનાલિસિસ. આ વસ્તુ છે શું, કઈ રીતના ઇમ્પ્લિમેન્ટેશન કરવું, એ વસ્તુ આપણે આ વિડીયોની અંદર જોશું. સૌપ્રથમ તો એમોર્ટાઇઝ એનાલિસિસ છે શું કે કોઈ પણ કામ આપણે શરૂ કરીએ, માની લો કે કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરીએ છીએ આપણે, એની પહેલાં અમુક માહિતી ભેગી કરવાની આવે કે આ વસ્તુ આપણે બજારમાં લઈ આવીએ, બરાબર છે, તો કેટલી સક્સેસફુલ રહેશે, એનું આખી એક પ્રકારની આખી એક કુંડળી કાઢવામાં આવે, એને આપણે એક એનાલિસિસ તરીકે ઓળખીએ. એમ આની અંદર પણ ડેટા સ્ટ્રક્ચરમાં જ્યારે કોઈ પણ તમે અલ્ગોરિધમ બનાવો, વિચાર આવ્યો તમને કે આ વસ્તુ મારે બનાવી છે, એની પહેલાં એની એક માહિતી ભેગી કરવામાં આવે. આ વસ્તુ હું બનાવું છું, આ સિસ્ટમ ઊભી કરું છું, તો ઓલરેડી આ વસ્તુ બજારમાં ચાલે છે કે નહીં ચાલે છે, તો કેવી રીતના ચાલે છે, એના માઇનસ પોઈન્ટ શું છે, પ્લસ પોઈન્ટ શું છે, એ બધી વસ્તુ ભેગી કરવાની થાય. એને ટૂંકમાં એનાલિસિસ કહેવાય. આપણે જોઈએ એમોર્ટાઇઝ એનાલિસિસ. હવે માની લ્યો, હવે કોઈ મેં આખો એક અલ્ગોરિધમ બનાવ્યો છે, એની અંદર અમુક ઓપરેશન એવા છે જે ફૂલ ફાસ્ટ કામ કરે છે, અમુક ઓપરેશન છે એ બહુ ધીમા કામ કરે છે. હવે એ વસ્તુ તમારે જાણવી હોય તો આ જે એમોર્ટાઇઝ એનાલિસિસ છે એનો યુઝ થશે, બરોબર. કે કલેક્શન ઓફ ચીપ ઓપરેશન, પછી લેસ એક્સપેન્સિવ, મોર એક્સપેન્સિવ ઓપરેશન કલેક્શન, બરોબર. આ બેઝિક ડેફિનેશન છે કે કલેક્શન ઓફ ચીપ ઓપરેશન, લેસ એક્સપેન્સિવ અને મોર એક્સપેન્સિવ ઓપરેશનનું કલેક્શન, એને કહેવાય એમોર્ટાઇઝ એનાલિસિસ, બરોબર. ત્યારબાદ સેકન્ડ પોઈન્ટ આવે છે કે એનું વર્ક શું છે, કે આ જે એમોર્ટાઇઝ એનાલિસિસ છે એનું કામ શું છે, કે એવરેજ કોસ્ટ ઓફ ઓપરેશન ઇઝ ચીપ, કે જે કંઈ ઓપરેશન્સ છે જે પરફોર્મ થાય છે એની અંદર, બરોબર છે, એનું એવરેજ કોસ્ટ છે ને એ ચીપ આવવું જોઈએ, સસ્તામાં સસ્તું બહુ ઓછું થવું જોઈએ, એનું એવરેજ કોસ્ટ. આ એનું બેઇન કામ. ત્યારબાદ થર્ડ પોઈન્ટ આવે છે નોટ યુઝ એની પ્રોબેબિલિટી, કે ભાઈ આ ટાઈપનું એનાલિસિસમાં કોઈ પણ પ્રકારની સંભાવનાનો યુઝ નથી થતો, બરોબર. આમાં આમ ઇમ્પ્લિમેન્ટેશન કરશું તો આમ થઈ જશે, આમ થઈ જશે, જે હશે એ ફેક્ટ વસ્તુ છે એ આની અંદર યુઝ થશે, બરોબર. આ એમોર્ટાઇઝ એનાલિસિસની અંદર. હવે આની અંદર છે ને આ એનાલિસિસમાં ત્રણ વસ્તુ ડિવાઇડેશન થાય છે. આ ત્રણ વસ્તુ તમે જે ત્રણ મેથડ આપેલી છે, ત્રણમાંથી ગમે એક મેથડ તમે એમોર્ટાઇઝ એનાલિસિસમાં ઇમ્પ્લિમેન્ટ કરી. એમાં પહેલી મેથડ આવે છે એગ્રીગેટ એનાલિસિસ, સેકન્ડ મેથડ આવે છે એકાઉન્ટિંગ મેથડ, અને થર્ડ આવે છે પોટેન્શિયલ ફંક્શન મેથડ. પણ મેઇન વસ્તુ શું યાદ રાખવાની અંદર, કે એમોર્ટાઇઝ એનાલિસિસ છે શું, બરોબર. મેં તમને જેમ પહેલાં કીધું, અમુક છૂટે છૂટ જતા હોય એવા ઓપરેશન, અમુક બહુ ધીમા હાલતા હોય એવા, બરોબર છે, એ બધાનું કે ભાઈ આવા ઓપરેશન અલ્ગોરિધમમાં કેટલા પડ્યા છે એ ખાલી તમારે એનાલાઇઝ કરવાની, એવી માહિતી ભેગી કરવાની, એ કહેવાશે તમારી એમોર્ટાઇઝ એનાલિસિસ. આ બેઝિક ડેફિનેશન છે. ત્યારબાદ એમોર્ટાઇઝ એનાલિસિસની અંદર એની જે મેં ત્રણ મેથડ દેખાડી, એ ત્રણ મેથડ થોડીક ડિટેલમાં જોઈએ. આ વસ્તુ છે, બરોબર, જે મેં તમને એનાલિસિસની વાત થઈ છે. તમે કોઈ પણ સિસ્ટમ કે ગમે વસ્તુ તમે બનાવવા જાઓ, આમનામ ના બને, આવા બધા એનાલિસિસ છે એ કરવા પડે. આ બધા એનાલિસિસ થાય કઈ જગ્યાએ, તમે જ્યારે કંપનીમાં એઝ અ ડેવલપર, સોફ્ટવેર ડેવલપર જે કાંઈ પણ પોસ્ટ ઉપર જાઓ, ત્યારે આવા બધા એનાલિસિસ છે એ કરવામાં આવે છે. ને આ બધા એનાલિસિસનું કારણ શું, કે અમુક એક્સપેન્સીસ ઘટાડવા માટે ઓછા કોડમાં વધુ વર્ક થાય, બરોબર છે, એ ટાઈપનું વસ્તુ પરફોર્મ થાય સારામાં સારી, એના માટે આવું બધી વસ્તુ છે એ પરફોર્મ કરવામાં આવે છે. આપણે આપણા મેથડ તરફ વળીએ. એમાં પહેલી આવે છે એગ્રીગેટ એનાલિસિસ, બરોબર. જેટલા પણ અલ્ગોરિધમની અંદર કે જે કંઈ કામ થાય છે, જેટલા ઓપરેશન્સ પરફોર્મ થાય છે, બધાને હરખા ગણવાના, બરોબર. જો આમાં લખેલું છે ઈચ ઓપરેશન હેવ સેમ કોસ્ટ, બધાને એક હરખું મહત્વ આપવાનું, નાનો વ્યક્તિ હોય કે મોટો વ્યક્તિ હોય, બરોબર, બધાને એક સમાન ગણવાના. એ કામ કરશે તમારું એગ્રીગેટ એનાલિસિસ. પછી એની અંદર વસ્તુ એન્ટર થતી હોય
કે વસ્તુ ડિલીટ થતી હોય, બેયનું મહત્વ છે એ સેમ રહેશે. એ આ વસ્તુ છે એગ્રીગેટ એનાલિસિસ, એ વસ્તુ કહેવા માંગે છે. એના પછી બીજી મેથડ આવે છે એકાઉન્ટિંગ મેથડ. બરોબર, આની અંદર થોડુંક ચેન્જ થશે. ડિફરન્સ ઓપરેશન હેવ ડિફરન્ટ કોસ્ટ. બરોબર, આનું આખું ઓપોઝિટ થઈ જશે. બરોબર, કે હું કોઈ વેલ્યુ ઇન્સર્ટ કરાવું છું તો એની કોસ્ટ અલગ હશે, કોઈ વેલ્યુ ડિલીટ કરાવું છું તો એની કોસ્ટ અલગ હશે. એટલે એક્ઝામ્પલ તરીકે લેવું હોય કે ભાઈ કોઈ એક ઓર્ગેનાઇઝેશનમાં એક આખું ગ્રુપ બન્યું છે, જેમાં 10 વર્ષના બાળકો છે અને 18 વર્ષના વ્યક્તિઓ છે. ને એમાં નક્કી કરી રજિસ્ટ્રેશન ફી કે ભાઈ એમાં નક્કી કર્યું કે ભાઈ 10 વર્ષથી નીચેના બાળકો હોય તો એની ફી એટલી, અને 10 વર્ષથી ઉપરના જે કાંઈ વ્યક્તિ કે બાળકો હોય એની ફી આટલી થશે. તો એ તમારે એઝ અ એક્ઝામ્પલ તરીકે લેવું હોય તો એ લઈ શકાય એકાઉન્ટિંગ મેથડની અંદર. એમ આની અંદર પણ ડેટા સ્ટ્રક્ચરની અંદર પણ આ જે એનાલિસિસ કરવામાં આવે એકાઉન્ટિંગ મેથડમાં, જે પ્રમાણેનું ઓપરેશન્સ પરફોર્મ થાય છે એ પ્રમાણેની એની કોસ્ટ છે એ નક્કી થશે. આ બેઝિક એક્ઝામ્પલ. એના પછી થર્ડ મેથડ આવે છે પોટેન્શિયલ ફંક્શન મેથડ. બરોબર, આની અંદર થશે શું કે એક ફંક્શન છે એ ડિફાઇન કરવામાં આવશે જે હશે પોટેન્શિયલ. ટૂંકમાં એક પ્રકારનો એક જાસૂસ રાખી દેશે જે શું કામ કરશે ખબર છે? કેપ્ચરિંગ સમ સ્ટ્રક્ચર પેરામીટર. એક જાસૂસ છે એની અંદર, એ જાસૂસ છે ને બધું કેપ્ચર કરશે કે ભાઈ આની અંદર જે કાંઈ ઓપરેશન્સ પરફોર્મ થાય છે એનું જે આખું સ્ટ્રક્ચર છે એમાં કઈ ટાઈપના પેરામીટર યુઝ થાય છે. બરોબર, એ વસ્તુનું ધ્યાન રાખવાનું કામ કરશે તમારું આ પોટેન્શિયલ ફંક્શન મેથડ. ટૂંકમાં જાસૂસ યાદ રાખશો ને તમે એટલે આ જે મેથડ તમે ઇઝીલી યાદ રાખી શકશો. બરોબર, એટલે આ 3 મેથડ તમારે યાદ રાખવી હોય, બધાને હરખું મહત્વ દેવાનું, બધાને પોતપોતાની રીતે મહત્વ દેવાનું અને એક જાસૂસ ગોઠવી દેવાનું. આ થયું તમારું એમોર્ટાઇઝ્ડ એનાલિસિસ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. કમ્પ્યુટર રિલેટેડ કાંઈ પણ નવું જાણવાની ઈચ્છા હોય, પ્રોગ્રામિંગ શીખવાની ઈચ્છા હોય, કોડિંગ શીખવાની ઈચ્છા હોય, અથવા ટેકનોલોજી રિલેટેડ કાંઈ પણ નવું જાણવાની ઈચ્છા હોય તો અમારી ચેનલમાં તમે જોઈન્ટ થઈ શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.